violence. I avoid that violence like. दोस्तों, अगर आपको ये वीडियो पसंद आए तो वीडियो को लाइक करें, सब्सक्राइब करें और इस घंटे को बजाय ऑल प्रेस करें हमारी वीडियो सबसे पहले देखने के लिए। तो जय माताजी मित्रों, डेमो में मित्रों अत्यारे तमे मित्रों जेवू KGF 2 मूवीનું સ્ટેટસ જોયું બરાબર। તો આજના વિડીયોમાં મિત્રો હું તમને આવું સ્ટેટસ એડિટિંગ કરતા શીખવાડવાનો છું। તો આવું સ્ટેટસ તમારે બનાવવા માટે મિત્રો અલાઇટ મોશન એપની જરૂર પડશે। તો અલાઇટ મોશનની લિંક મિત્રો તમને આપણા ટેલિગ્રામ ગ્રુપમાં મળી જશે। તો મિત્રો તમારે સૌથી પહેલાં ટેલિગ્રામ ગ્રુપ જોઈન કરી લેવાનું છે। તો મિત્રો તમારે આપણા વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં મિત્રો આપણે બીટમાર્ક પ્રોજેક્ટ અને મિત્રો સેક ઇફેક્ટ આવેલી છે બરાબર। તો એમાં મિત્રો આપણે 4 અંકનો પાસવર્ડ રાખેલો છે। તો એ પાસવર્ડ તમે નાખશો તો જ મિત્રો તમારા આ લાઇટ મોશનની અંદર મિત્રો વેરીફાઈ થશે પ્રોજેક્ટ બરાબર। તો એ પાસવર્ડ મિત્રો તમને આપણા વિડીયોમાં મળી જશે। તો મિત્રો તમારે વિડીયોને સ્કીપ કર્યા વગર મિત્રો છેલ્લે સુધી જોવાનો છે। તો આ રીતના મિત્રો પ્રોજેક્ટ આવેલું છે બરાબર। તો સર્વપ્રથમ મિત્રો આપણે બીટમાર્ક પ્રોજેક્ટ છે મિત્રો ઉપરવાળું એને અહીંથી આપણે ઓપન કરી નાખવાનું છે બરાબર મિત્રો। તો આ રીતના મિત્રો તમારા અહીંયાથી બીટમાર્ક પ્રોજેક્ટ છે મિત્રો એને અહીંથી ઓપન કરવાનું રહેશે બરાબર મિત્રો। તો અહીંયા મિત્રો આ રીતના મિત્રો આપણે અહીંયાથી મિત્રો પ્રોજેક્ટ બનાવેલું છે બરાબર। તો આ રીતના મિત્રો અહીંયાથી આપણે ટેક્સ્ટ પણ લખાયેલા છે। તો તમારે મિત્રો અહીંથી આ રીતના આગળ આવી જવાનું છે બરાબર। ત્યાર પછી મિત્રો અહીંથી આ રીતના ઝૂમ કરી અહીંથી મિત્રો આપણે જે ટેક્સ્ટ લખેલું છે મિત્રો અહીંયા સુધી આવી પ્લસમાં જવાનું છે અને અહીંથી મિત્રો આપણે મીડિયામાં જવાનું છે બરાબર। ત્યાર પછી મિત્રો તમારે અહીંયાથી આ રીતનો ફોટો એડ કરી ઉપર જે 3 ટપકા છે અહીંયા મિત્રો આ રીતે આવી મિત્રો તમારે અહીંયાથી બીટમાર્ક સુધી આવી અહીંયા ટચ કરવાનું છે। ત્યાર પછી મિત્રો ઉપર 3 ટપકા પર ક્લિક કરી અહીંથી મિત્રો તમારે ફિલ સ્ક્રીન કરવાનું છે। ત્યાર પછી મિત્રો ફરી પ્લસમાં જઈ મીડિયામાં જવાનું છે અને અહીંયાથી મિત્રો તમારે આ રીતનો બીજો ફોટો એડ કરવાનો છે અને મિત્રો અહીંયાથી આ રીતે ફોટાને ફૂલ સાઇઝમાં કરવાનું છે। ત્યાર પછી મિત્રો આપણે મૂવમાં ટ્રાન્સફોર્મમાં જઈ આ રીતના મિત્રો ફોટાને સ્લાઇડ કરી તમારે કંઈક મિત્રો આ રીતના સ્લાઇડ કરી અહીંયાથી સેટ કરવાનું છે। ત્યાર પછી મિત્રો ત્રીજા નંબરના ઓપ્શન પર ક્લિક કરી અહીંથી મિત્રો તમારે થોડીક આની સાઇઝ વધારવાની છે બરાબર। ત્યાર પછી મિત્રો ખાલી જગ્યા ઉપર ટચ કરવાનું છે। ત્યાર પછી મિત્રો અહીંયા બીટમાર્ક સુધી આવી તમારે મિત્રો અહીંયા ક્લિક કરશો એટલે મિત્રો જે વધારાનો ભાગ છે એ કટ થઈ જશે। ત્યાર પછી મિત્રો તમારે અહીંથી બીજો ફોટો આ રીતના એડ કરવાનો છે બરાબર। ત્યાર પછી મિત્રો તમારે અહીંયા સુધી આવી અહીંયાથી મિત્રો તમારે આ ઓપ્શન પર ક્લિક કરશો એટલે મિત્રો જે વધારાનો ભાગ છે એ મિત્રો અહીંથી આપણે કટ થઈ જશે બરાબર। તો આ રીતે મિત્રો તમારે ફરીથી પ્લસમાં જઈ મીડિયામાં જવાનું છે અને આ રીતનો ફોટો એડ કરી ઉપર જે 3 ટપકા છે અહીંયા ક્લિક કરી અહીંયા જવાનું છે અને અહીંયાથી મિત્રો તમારે જે આપણે વધારાનો ભાગ છે એને મિત્રો અહીંથી આપણે કટ કરવાનો છે બરાબર। ત્યાર પછી મિત્રો તમારે કંઈક આ રીતના મિત્રો અહીંયાથી ઝૂમ કરી લેવાનું છે બરાબર। ત્યાર પછી મિત્રો આપણે અહીંયાથી મિત્રો જે ટેક્સ્ટની લાઈન લખેલી છે તો મિત્રો તમારે અહીંથી થોડુંક આગળ જવાનું છે બરાબર। ત્યાર પછી મિત્રો તમારે અહીંથી આપણે જે ફોટા ખતમ થાય છે ત્યાં સુધી મિત્રો તમારે અહીંયા જે ખાલી જગ્યા છે મિત્રો અહીંયા મિત્રો તમારે ફોટા એડ કરવાના છે બરાબર। તો આ રીતના મિત્રો તમારે અહીંયાથી ફોટા એડ કરી નાખવાના છે બરાબર। ત્યાર પછી મિત્રો અહીંથી આપણે જે ટેક્સ્ટ છે મિત્રો નીચે આ રીતે જવાનું છે અને મિત્રો જે ટેક્સ્ટ છે અહીંયાથી મિત્રો તમારે થોડુંક આગળ જવાનું રહેશે બરાબર। ત્યાર પછી મિત્રો અહીંથી આપણે જે ટેક્સ્ટ ખતમ થાય છે મિત્રો બરાબર। તો અહીંયા મિત્રો આપણું ટેક્સ્ટ ખતમ થાય છે તો તમારે અહીંયા સુધી આવી પ્લસમાં જઈ મીડિયામાં જવાનું છે અને મિત્રો તમારે અહીંથી આ રીતનો એક ફોટો એડ કરી અહીંયાથી મિત્રો આને તમારે ફૂલ સાઇઝમાં કરવાનો છે અને અહીંયાથી મિત્રો આપણે જે વધારાનો ભાગ હોય એને મિત્રો તમારે અહીંયાથી કટ કરવાનો રહેશે બરાબર। તો આ રીતના મિત્રો અહીંથી આપણે જે ટેક્સ્ટ છે મિત્રો અહીંયાથી લખાયેલા છે બરાબર। ત્યાર પછી મિત્રો તમારે અહીંથી થોડુંક આગળ જવાનું છે। ત્યાર પછી મિત્રો આ રીતે તમે જશો ત્યાર પછી મિત્રો અહીંથી આપણે જે ડિસ્ક્રિપ્શનમાં મિત્રો જે આપણે બીટમાર્ક પ્રોજેક્ટ અને મિત્રો સેક ઇફેક્ટ આપેલી છે બરાબર। તો એમાં મિત્રો તમારે પાસવર્ડ નાખવાનો છે બરાબર। તો પાસવર્ડ મિત્રો તમને વિડીયોમાં મળી જશે। તો આ રીતની મિત્રો આપણે સેક ઇફેક્ટ છે બરાબર તો એને ઓપન કરવાની છે। ત્યાર પછી મિત્રો અહીંયાથી ટેક્સ્ટ પર ક્લિક કરી ઇફેક્ટમાં જવાનું છે અને મિત્રો તમારે અહીંયાથી 3 ટપકા પર ક્લિક કરી કોપી ઇફેક્ટ કરવાનું છે। ત્યાર પછી મિત્રો તમારે અહીંયાથી એક સ્ટેપ પાછું થઈ જવાનું છે બરાબર। ત્યાર પછી મિત્રો આપણે જે બીટમાર્ક પ્રોજેક્ટ છે ઉપરવાળો એને ઓપન કરી ટેક્સ્ટમાં જઈ ઇફેક્ટમાં જવાનું છે અને મિત્રો તમારે અહીંયાથી પેસ્ટ ઇફેક્ટ કરવાનું રહેશે બરાબર મિત્રો। ત્યારબાદ મિત્રો આપણે જે આગળવાળો ટેક્સ્ટ છે એના પર ક્લિક કરી ઇફેક્ટમાં જઈ અહીંયાથી મિત્રો તમારે પેસ્ટ ઇફેક્ટ કરવાનું છે બરાબર। તો મિત્રો આગળ જે પણ મિત્રો ટેક્સ્ટની લાઈન છે મિત્રો એમાં મિત્રો તમારે અહીંથી પેસ્ટ ઇફેક્ટ કરવાનું છે બરાબર। ત્યાર પછી મિત્રો તમારે ફરીથી અહીંયાથી મિત્રો એક સ્ટેપ પાછું થઈ જવાનું છે અને મિત્રો આપણે જે સેક ઇફેક્ટ છે મિત્રો એને અહીંથી તમારે ઓપન કરવાની રહેશે બરાબર।
તો મિત્રો અહીંયાથી આપણે જે ટેક્સ્ટની લાઈન છે એનામાં પણ મિત્રો તમારે અહીંયાથી પેસ્ટ ઇફેક્ટ કરવાનું છે, બરાબર. તો આગળ મિત્રો જે અહીંયાથી મિત્રો ટેક્સ્ટની લાઈન છે એમાં મિત્રો તમારે બધા જમાં મિત્રો આ ઇફેક્ટને અહીંથી પેસ્ટ કરવાનું રહેશે, બરાબર. ત્યાર પછી મિત્રો આપણે ફરીથી મિત્રો જે શેક ઇફેક્ટ આપેલી છે એને મિત્રો અહીંથી તમારે ઓપન કરવાની છે, બરાબર મિત્રો. ત્યાર પછી મિત્રો તમારે એને ઓપન કરી મિત્રો જે ફોટો છે આ ફોટો ઉપર ક્લિક કરી ઇફેક્ટમાં જવાનું છે. અહીંયા જઈ મિત્રો તમારે 3 ટપકા છે અહીંયા ક્લિક કરી કોપી ઇફેક્ટ કરવાનું રહેશે, બરાબર મિત્રો. ત્યાર પછી મિત્રો તમારે ફરીથી અહીંયાથી એક સ્ટેપ પાછું થઈ જવાનું છે અને મિત્રો આપણે જે બીટમાર્ક પ્રોજેક્ટ છે એને ઓપન કરવાનું છે. ત્યાર પછી મિત્રો અહીંથી આપણે જે ટેક્સ્ટની લાઈન ખતમ થાય છે અને મિત્રો જે આવડો ફોટો છે એના પર ક્લિક કરી ઇફેક્ટમાં જઈ અહીંયાથી મિત્રો તમારે પેસ્ટ ઇફેક્ટ કરવાનું છે, બરાબર. તો આ ફોટામાં પણ મિત્રો તમારે આ રીતના અહીંયાથી પેસ્ટ ઇફેક્ટ કરવાનું છે. તો મિત્રો તમારે વિડીયોને સ્કીપ નથી કરવાનો, પાસવર્ડ મિત્રો તમને વિડીયોના અંદર જ મળી જશે, બરાબર. તો આ રીતના મિત્રો તમારે અહીંયાથી બધા જ ફોટામાં મિત્રો આ ઇફેક્ટને પેસ્ટ કરવાનું રહેશે. તો ફાઇનલી મિત્રો આ રીતના તમારે બધા જ ફોટામાં ઇફેક્ટને પેસ્ટ કરવાનું છે, બરાબર. તો ફાઇનલી મિત્રો આપણું સ્ટેટસ બનીને તૈયાર થઈ ગયું છે. ત્યાર પછી મિત્રો પ્લસમાં જઈ મીડિયામાં જવાનું છે અને અહીંયાથી મિત્રો તમારે આ રીતની મિત્રો એક PNG બોર્ડર છે એને એડ કરી મિત્રો તમારે અહીંથી મિત્રો બ્લેન્ડિંગ એન્ડ ઓપેસિટીના અંદર જવાનું છે અને મિત્રો તમારે અહીંયા લાઇટન પર ક્લિક કરી સ્ક્રીન કરવાનું છે અને અહીંયાથી એક સ્ટેપ પાછું થઈ જવાનું છે. ત્યાર પછી મિત્રો બોર્ડર ઉપર ક્લિક કરી અહીંથી છેલ્લે જવાનું છે તમારે, બરાબર. અને મિત્રો અહીંયા ક્લિક કરવાનું રહેશે આ રીતના, બરાબર. તો ફાઇનલી મિત્રો આપણું સ્ટેટસ બનીને તૈયાર થઈ ગયું છે. તો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી નાખજો અને જે પણ મિત્રો આપણી ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય એ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી નાખજો, બરાબર મિત્રો. અને મિત્રો આ વિડીયો તમારા દોસ્તોને પણ વોટ્સઅપની અંદર શેર કરી નાખજો, બરાબર મિત્રો.